नमस्कार दर्शक मित्रों, हूँ अबरार अने आप जोई रह्या छो इंडिया न्यूज गुजरात नो विशेष बुलेटिन आपणो सूरत। मुंबई जीएसटी कमिश्नर द्वारा सूरत में दरोड़ा पाड़ीने करोड़ों रूपयानी जीएसटी चोरी मामले एक महिला की अटकायत करवामां आवी छे। आ महिला ने तपास माटे मुंबई लई जवाता तेनी तबियत लथड़ी हती। આરોપી મહિલાને મુંબઈની હિન્દુજા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે। મુંબઈ ખાતે જીએસટીમાં અંદાજે રૂપિયા 150 કરોડનો ગફલો કરીને સુરતના વેસુ વિસ્તારમાં પ્રીમા માતરે ઉર્ફે શગુન નામની મહિલા રહેવા આવી ગઈ હતી। વેસુના ભગવતી આસિસ વિભાગ નંબર 1માં રહેતી શગુનને ત્યાં મુંબઈ જીએસટી કમિશનર અને તેમની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં તેના ઘરમાંથી લાખો રૂપિયાની રકમ હાથ લાગી હતી, જેને જીએસટીના અધિકારીઓ દ્વારા જપ્ત કરવામાં આવી હતી। આ ઉપરાંત આ મહિલાને રૂપિયા 150 કરોડના જીએસટી ચોરીના કેસમાં અટકાયતમાં લઈને તપાસ અર્થે મુંબઈ લઈ જવામાં આવી હતી। મુંબઈ ખાતે શગુની જીએસટી અધિકારીઓએ આકરી પૂછપરછ શરૂ કરતા તેની તબિયત બગડી ગઈ હતી, જેથી જીએસટી વિભાગના અધિકારીઓની દેખરેખ હેઠળ આ મહિલાને તાત્કાલિક સારવાર માટે મુંબઈની હિન્દુજા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી। આ સમગ્ર તપાસમાં સ્થાનિક પોલીસની મદદ પણ લેવામાં આવી હતી। હાલમાં આ મામલે મુંબઈ જીએસટી વિભાગના અધિકારીઓ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે। સુરત શહેરમાંથી આમ આદમી પાર્ટીના 5 કોર્પોરેટરોએ રાજીનામા આપી દીધા છે અને ભાજપમાં જોડાયા છે। આપના અન્ય કોર્પોરેટરો પણ ગમે ત્યારે ભાજપમાં જોડાય એવી સંભાવના છે। સુરત આમ આદમી પાર્ટીમાં ભંગાણ પાડવામાં સ્થાનિક ભાજપના નેતાઓ સફળ રહ્યા છે। આપના 5 કોર્પોરેટરોએ રાજીનામા આપી દેતા આપના નેતાઓમાં રોષ જોવા મળી રહ્યો છે। ગત રોજ આપના કોર્પોરેટરો દ્વારા તેમના પક્ષના કોર્પોરેટરોનું સભ્ય પદ રદ કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે આપના બાકી રહેલા કુલ 22 કોર્પોરેટરોમાંથી માત્ર 14 કોર્પોરેટરો જ હાજર રહ્યા હતા, જેના કારણે એવું માનવામાં આવે છે કે બાકીના 8 કોર્પોરેટરો પણ ભાજપમાં જોડાઈ જશે। જ્યારે રજૂઆત કરવા નહીં ગયેલા કોર્પોરેટરોનો સંપર્ક કરવામાં આવતા તેમણે મનમાં આવે તેવા બહાના બતાવ્યા હતા। કોઈએ કહ્યું હતું કે મારા વતનમાં આવ્યો છું, તો એક કોર્પોરેટરે પોતાના દાદાનું અવસાન થયાનું જણાવ્યું હતું। એક કોર્પોરેટરે ગાડીમાં પંચર પડ્યાનું જણાવ્યું હતું। જો ભાજપમાં આપના વધુ 8 કોર્પોરેટરો જોડાશે તો અગાઉ આપમાંથી રાજીનામા આપનારા કોર્પોરેટરો પણ ગેરલાયક ઠરશે નહીં અને તેમને પક્ષાંતર ધારો લાગુ પડશે નહીં, એવું નિષ્ણાતો જણાવી રહ્યા છે। બીજી તરફ વિરોધ પક્ષના નેતા ધર્મેશ ભંડેરી પોતાના સાથીઓ હવે ભાજપમાં નહીં જોડાય એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો। મારું નામ ઘનશ્યામ મકવાણા છે, પોતે વોર્ડ નંબર 4 જનપ્રતિનિધિ, અને જ્યારે ગઈકાલ જ્યારે આવેદનપત્ર આપવાનું હતું અને મારાથી જ્યારે હું નીકળ્યો ત્યારે ઘરેથી આવેદન આપવા માટે જ્યારે સ્થળ પર પહોંચવાનું તે સ્થળ પર નીકળ્યો હતો ત્યારે જે તે સમયે હું રસ્તામાં કાપોદરાથી જે બરોડા બ્રિજથી વચ્ચે મારી બાઇકમાં પંચર પડેલું હતું અને પંચર પડેલું હતું ત્યારથી હું ત્યારે લઈ અને જ્યારે ચાલતા ચાલતા શોપ સુધી પહોંચતો હતો પંચરની શોપ સુધી ત્યારે વિપક્ષ નેતા ધર્મેશભાઈ ભંડેરીનો કોલ આવેલો કે ઘનશ્યામભાઈ તમે ક્યાં પહોંચ્યા છો, ત્યારે મેં જણાવ્યું કે હું અહીંયા પંચરની દુકાન શોધી રહ્યો છું અને મારી ટુ વ્હીલરમાં પંચર પડેલું છે, આ પંચર શોધી રહ્યો હતો, ત્યારે એવું જણાવેલું હતું કે જો તમારાથી મોડું થઈ શકતું હોય તો કોઈ ઇશ્યુ નથી, તમે નહીં આવો તો પણ ચાલશે એવું જણાવવામાં આવ્યું હતું। સાહેબ જણાવી શકો બાઇક પણ મૂકી જઈ શકતો હતો પણ ત્યાં ટ્રાફિક મોટા પ્રમાણમાં એ રોડ પર હોવાથી અન્ય બધી શોપો અથવા તો બેંકો હોવાથી ત્યાં ડ્રોઈંગ કરી જાય ટ્રાફિક પોલીસ, એટલા માટે મેં કોઈ રોડ પર ના મૂકી હતી અને મારી બાઇકને સેફલી હું મારી જે તે શોપ હતી જે પંચરની ત્યાં સુધી હું લઈ જવાનો પ્રયાસ કરી હતી। એટલું મોટું પાર્કિંગ છે, તમે જોઈ શકો છો પાર્કિંગ તો છે પણ ત્યાં મોટા પ્રમાણમાં ટ્રાફિકથી પૂરેપૂરું પાર્કિંગ ભરેલું હોય છે, ત્યાં કોઈ મૂકવાની કોઈ જગ્યા નથી હોતી, કારણ કે આ બધા તમામ પાર્કિંગો જે આજુબાજુની ડાયમંડ કંપનીઓ છે તેના દ્વારા આ ચાલતા હોય છે અને તમામ ડાયમંડના જે પણ અમારા ભાઈઓ છે, ડાયમંડ વર્કરો છે ભાઈઓ અમારા, તે દ્વારા મૂકેલી બાઇકો હોય છે તેના કારણે ફૂલ હોય છે। જે નગરસેવકો હાજર નહોતા એમાંથી 2 નગરસેવકો કંઈક મેરેજ ફંક્શનમાં હતા, 1 નગરસેવક અહીં જગ્યાએ એમના વિસ્તારમાં પ્રાથમિક શાળામાં આધાર કાર્ડનો કેમ્પ ચાલુ હતો ત્યાં હતા, 2 નગરસેવકો હિરપરા પરિવારમાંથી છે, રચનાબેન હિરપરા અને મોનાલીબેન હિરપરા, એમના પરિવારનું સ્નેહમિલન મહેસાણાના હરિપુરા ગામમાં હતું એટલે તે લોકો ત્યાં હતા, 1 નગરસેવક આવતા હતા એમની ગાડીમાં પંક્ચર પડ્યું આવી શક્યા નહીં। આવા અલગ અલગ જે જેન્યુન કારણો હતા કે જેમની અમારી સાથે ચર્ચા પણ થઈ હતી એટલા માટે અમે એ આવી શક્યા નહોતા, ઓલરેડી અમે આવેદનપત્ર આપવામાં લેટ થયા હતા એટલે પછી અમે જે લોકોની ગાડીને પંચર થયું એ લોકો પહોંચી શકે એમ નહોતા, એટલે અમે એમને ફોન કરીને એમ કહ્યું કે હવે તમે રહેવા દો, આવવામાં પણ અડધો કલાક થઈ જશે એટલે આવી શક્યા નહોતા, એટલે આ જેન્યુઅન કારણો હતા, એનાથી વિશેષ ચિંતાનું કોઈ કારણ અમારા માટે નહોતું કે 10 મિનિટનો સવાલ નહોતો, ઓલરેડી અમે 15 મિનિટ લેટ થઈ ગયા હતા અને એ ગાડી પંચર પડ્યું ત્યાંથી આવવામાં પણ એમને અડધો કલાક લાગ્યો હતું, એટલે અમે એમને એમને કહ્યું તમે રહેવા દો, અમે લોકો અહીં આવેદનપત્ર આપી દઈએ। અમે લગ્ન હતા પણ સુરતની બારોબાર ફાર્મ હાઉસ જે આવેલા ફાર્મ જે આવેલા છે પાર્ટી પ્લોટ એ ફાર્મમાં હતા અને ત્યાંથી પહોંચવામાં
ત્યાં બહુ લેટ થઈ જાય અને એ દિવસ એટલે લગ્નના વિશાળ લગ્નનો દિવસ હતો એટલે એ દિવસે સ્વાભાવિક રીતે આપણે એમને સ્વીકાર કરવો પડે અને આવતા જતામાં કલાકનો સમય વ્યતીત થઈ જાય તો એમના લગ્નના પારિવારિક પ્રસંગમાં પણ અડચણરૂપ થાય એટલે એના માટે અમે જ એમને સામેથી કહ્યું તમે મેરેજમાં રહી જાઓ અને આવી પત્ર આપી દઉં. અમે કહીને જ ગયા હતા અને અમે એટલું બધું બંધન ન આપી શકીએ. એ નગરસેવકો છે, જનપ્રતિનિધિ છે, એ લોકો પણ એમની જવાબદારી સમજે છે પણ જેન્યુઅન કારણ હોય તો અમારે પણ એમને એટલી છૂટછાટ આપવી પડે. સુરતમાં તૈયાર થતા સાડી ડ્રેસ મટીરિયલ્સના પાર્સલ હવે રેલવે દ્વારા ઝડપથી પહોંચાડવામાં આવે છે. ચલથાણ રેલવે સ્ટેશન ખાતેથી રાત્રિના સમયે સૌમી ટેક્સટાઇલ એક્સપ્રેસ ટ્રેન રવાના કરવામાં આવી હતી. સુરતથી દેશના ખૂણે ખૂણે ટેક્સટાઇલ ગુડ્સ રવાના કરતા ટેક્સટાઇલ ગુડ્સ ટ્રાન્સપોર્ટર્સે રેલવેની આ સેવાનો લાભ લેવાનું શરૂ કર્યું છે, જેથી બિહાર અને પશ્ચિમ બંગાળના વિવિધ શહેરો માટે મોટી સંખ્યામાં ટેક્સટાઇલના પાર્સલો ટ્રેન મારફતે જઈ રહ્યા છે. અત્યાર સુધીમાં 23,000 ટન જેટલા ટેક્સટાઇલ ગુડ્સ 3.5 લાખથી વધુ પાર્સલોમાં મોકલવામાં આવ્યા છે, જેના કારણે વેપારીઓને અને પાર્સલ મંગાવનારા બંનેને લાભ થઈ રહ્યો છે. ચલથાણ અને ઉધનાથી VCS પાર્સલ ટ્રેન રવાના થાય છે. આ ટ્રેનમાં 25 ટ્રકનો 9.200 ટન માલ રવાના થાય છે. ટેક્સટાઇલ ગુડ્સના ટ્રાન્સપોર્ટર્સ ભેગા મળીને બોગી બુક કરાવે છે. રેલવેની આ સુવિધાનો લાભ શહેરના ટ્રાન્સપોર્ટર્સ ઉઠાવી રહ્યા છે. જુદા જુદા કેન્દ્રો માટે વેપારીઓનો ટેક્સટાઇલ ગુડ્સ ટ્રાન્સપોર્ટર્સ મારફત જ રવાના થાય છે, એમ સુરત જિલ્લા ટેક્સટાઇલ ગુડ્સ ટ્રાન્સપોર્ટર્સ એસોસિએશનના પ્રમુખ યુવરાજ દેશલેએ જણાવ્યું હતું. પશ્ચિમ રેલવેના મુંબઈ સેન્ટ્રલ ડિવિઝન ચલથાણથી સાંકરેલ સુધી 100 મીટર ટેક્સટાઇલ ટ્રેન રવાના કરવાનો માઇલસ્ટોન હાંસલ કર્યો છે. ચલથાણથી 67 અને ઉધનાથી 33 મળી કુલ 100 NMG રેક ભરવામાં આવ્યા છે. વિરલભાઈ, સુરતથી જે ટેક્સટાઇલ એક્સપ્રેસ ટ્રેન શરૂ થઈ છે આનાથી કેટલો ટ્રાન્સપોર્ટને ફરક પડ્યો? હું યુવરાજ દેશલે, પ્રમુખ સુરત ટેક્સટાઇલ ગુડ ટ્રાન્સપોર્ટ એસોસિએશન સુરત. હવે જે લગભગ છેલ્લા 5 મહિનાથી જો ટ્રેન મારફત જે માલ જાય છે એનામાં અમારા ટ્રાન્સપોર્ટવાળા મારફત જ માલ જાય છે. ટેક્સટાઇલ માર્કેટના કોઈ બી વેપારી મતલબ માલ જાતે જ મોકલાવતા નથી, અમારા ત્યાં બુકિંગ થઈને માલ જાય છે. એના લીધે ઘણી રાહત છે. મતલબમાં લગભગ ગઈકાલે મતલબમાં 100મી ટ્રેન એટલે 100 ટ્રેન જેવી અહીંયાથી જઈ ચૂકી છે. તમારે અહીંયા કોલકાતા શાલીમાર છે, પટના છે, મુઝફ્ફરપુર છે, ખાસ કરીને જે લોંગ રૂટની ગાડીઓ છે અને સ્ટેશન છે એનામાં જ વધારે માલ જાય છે. હમણાં નેક્સ્ટ ટાર્ગેટ સાઉથનું બી છે, જે હૈદરાબાદ છે, બેંગ્લોર છે, ચેન્નાઈ છે, આ બાજુનો બી ટાર્ગેટ છે. લગભગ હમણાં સુધી 23,000 ટન મતલબ માલ અહીંયાથી નીકળી ચૂક્યો છે, નિકાસ થયો છે. લગભગ 3,75,000 પાર્સલની ડિસ્પેચિંગ મતલબમાં આ 5 મહિનાની અંદર રેલવે મારફત થઈ છે ટેક્સટાઇલથી. એનાથી અમારા ટ્રાન્સપોર્ટને જરાક રાહત બી છે અને સારું છે. મતલબમાં હવે આપણે એવું છે કે તમે જોઈ શકો છો છેલ્લા દિવાળી પહેલાં સારું હતું, મતલબમાં વચ્ચે આ તમારે કોરોનાની ત્રીજી લહેરના લીધે વેપારીઓ જરાક મતલબમાં ગભરાઈ ગયા છે એટલે ત્યાંથી સેલ જે છે તે ઓછું થઈ ગયું છે. હમણાં મને એવું લાગે છે કે આ ત્રીજી લહેરનો કોઈ અસર આપણા પર એટલું બધું થયું નથી. કોવેક્સિનેશન થયું છે, સરકારે ખૂબ જ ધ્યાન બી આપ્યું છે અને પબ્લિકે બી એની કાળજી લીધી છે. એનાથી અમને એવું લાગે છે કે આવનારા દિવસોમાં મેરેજ સિઝન છે એટલે ડિસ્પેચિંગ વધશે. જ્યારે ડિસ્પેચિંગ વધશે તો નિશ્ચિત મતલબમાં તમારે બીજા આવનારા 5 મહિનાની અંદરમાં બીજી 150 ટ્રેન જઈ શકે એવું મારું માનવું છે. પાલિકા સંચાલિત મસ્કતી હોસ્પિટલની બંને બિલ્ડિંગના સ્ટેબિલિટી રિપોર્ટ નેગેટિવ આવ્યા છે. બિલ્ડિંગમાં ફાયર સેફ્ટી ફિટ કરવા માટે બિલ્ડિંગનો સ્ટ્રક્ચર રિપોર્ટ કાઢવામાં આવ્યો હતો. રિપોર્ટ કરાતા જાણવા મળ્યું કે બિલ્ડિંગને ટકાવી રાખવા માટે તેના પરથી લોડ હળવો કરવો જરૂરી છે. માત્ર 36 વર્ષની અંદર જ પાલિકાનું બિલ્ડિંગ ખખડી ગયું છે. લાઇટ એન્ડ ફાયર સમિતિએ મસ્કતી હોસ્પિટલમાં ફાયર સેફ્ટી ફિટ કરવાની કામગીરી આરંભ કરતા પહેલા બિલ્ડિંગના સ્ટ્રક્ચર રિપોર્ટ જાણવાનું નક્કી કર્યું હતું. તેના માટે સેન્ટ્રલ ઝોનના કાર્યપાલક ઇજનેર તેજસ પટેલે મસ્કતી હોસ્પિટલની બંને બિલ્ડિંગના સ્ટેબિલિટી રિપોર્ટ આપ્યા હતા. તેમાં તેમણે જણાવ્યું હતું કે હોસ્પિટલની બંને ઇમારતોના રિપોર્ટ નબળા છે અને તેને તાત્કાલિક મરામત કરાવવાની જરૂર છે. તેની સાથે જ બિલ્ડિંગને લાંબા સમય સુધી સુરક્ષિત રાખવા માટે બિલ્ડિંગ પરનો લોડ હળવો કરવો આવશ્યક છે. તેના માટે 3 માળની બિલ્ડિંગમાંથી ઉપરનો પહેલો માળ અને 8 માળની બિલ્ડિંગમાંથી ઉપરના 2 માળ ઉતારી પાડવાનું નક્કી કરાયું છે. એ બંને માળ પરની ઓફિસો લાંબા સમયથી બંધ પડી હતી. ટેન્ડર પ્રક્રિયા નક્કી થતાં જ બિલ્ડિંગમાંથી ઉપરના 2 માળ ઉતારી પાડવાનું કાર્ય શરૂ કરી દેવાશે.
સુરત શહેરમાં કોરોનાના કેસમાં ક્રમશઃ ઘટાડો નોંધાયો છે. ગતરોજ શહેરમાં 72 અને જિલ્લામાં 78 મળીને કુલ 150 નવા કેસ નોંધાયા હતા, જ્યારે જિલ્લામાં 2 દર્દીના મોત થયા હતા અને શહેરમાં એક પણ મોત થયું ન હતું. સુરત શહેરમાં કોરોના કેસમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. સુરતમાં કોરોનાના નવા 150 કેસ નોંધાયા હતા. હાલ શહેર અને જિલ્લામાં કુલ 1571 એક્ટિવ કેસ છે, જ્યારે 306 દર્દી કોરોનાને હરાવવામાં સફળ થયા હતા. જ્યારે શહેરમાં છેલ્લા 3 દિવસથી એક પણ મોત થયું નથી, પણ જિલ્લામાં 2ના મોત થયા છે, જેમાં માંગરોળના કોસંબા ખાતે રહેતા 70 વર્ષીય વૃદ્ધાનું કોરોનાની સારવાર દરમિયાન મોત નિપજ્યું હતું. તેઓ અન્ય બીમારીથી પીડાતા હતા. તેવી જ રીતે બારડોલીના ઇસરોલીના રહેવાસી 65 વર્ષીય વૃદ્ધનું પણ કોરોનાની સારવાર દરમિયાન મોત નિપજ્યું હતું. તેમને પણ બ્લડ પ્રેશર અને ડાયાબિટીસની બીમારી હતી. જિલ્લામાં મોતનો આંકડો યથાવત છે, જેથી તંત્રની ચિંતામાં વધારો થયો છે. ત્રીજી વેવની વાત કરવામાં આવે તો 53થી વધુ લોકોના મોત થયા હતા. આ સાથે જિલ્લામાં કોરોનાનું સંક્રમણ ઘાતક સાબિત થઈ રહ્યું છે. નવા નોંધાયેલા પોઝિટિવ કેસોમાં લાંબા સમય બાદ એક પણ વિદ્યાર્થી સંક્રમિત થયો ન હતો. બિલ્ડર, હોમગાર્ડ, ગેરેજ માલિક, દુકાનદાર, નર્સ, હેલ્થ વર્કર, ટીચર, વેપારી અને નોકરિયાતો સહિત અનેક પોઝિટિવ આવ્યા હતા. પોઝિટિવ આવેલા દર્દીઓ પૈકીના 62 વ્યક્તિઓએ વેક્સિનના બંને ડોઝ લીધેલા હતા. 4 વ્યક્તિઓએ માત્ર એક જ ડોઝ લીધો હતો. 1 વ્યક્તિ વેક્સિનેશન માટે એલિજિબલ ન હતી અને 5 વ્યક્તિઓ વેક્સિનનો એક પણ ડોઝ લીધો ન હતો. સરકાર દ્વારા વેક્સિન ન લીધી હોય તેઓને વેક્સિન લેવા અપીલ કરવામાં આવી છે. અડાજણમાં ચાની લારી ચલાવતા યુવાનના નામ પર બેંક એકાઉન્ટ બનાવી 1.5 કરોડના વ્યવહારો કરનાર બેંકનો એજન્ટ ઝડપાયો હતો. યુવકના નામ પર ઇન્ડસઇન્ડ બેંક અને એયુ સ્મોલ ફાઇનાન્સ બેંકમાં એકાઉન્ટ ખોલવામાં આવ્યા. આ અંગે ફરિયાદ નોંધાતા એક વ્યક્તિની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સુરતના અડાજણ મહાલક્ષ્મી મંદિર નજીક ચાની લારી ચલાવતા પાંડેસરાના યુવક જીતેન્દ્ર કુમાર પાંડેના નામ પર ₹1.5 કરોડથી વધુના વ્યવહારો કરવામાં આવ્યા હતા. ઇન્કમટેક્સ રિટર્ન ફાઇલ કરવા જતા આ વાતની જાણ થતાં તેમને આ બાબતે જાણ થઈ હતી, જેથી તપાસ કરતા તેમને ખ્યાલ આવ્યો હતો કે તેમના આધાર કાર્ડ સહિતના દસ્તાવેજી પુરાવાઓ યોગેશ તિવારી લઈ ગયો હતો. યોગેશ તિવારી ઇન્ડસ્ટ્રીડ બેંકમાં અને એજન્ટ તરીકે કામ કરે છે અને અન્ય એક ભાવેશ પેટીગરા કે જે એયુ સ્મોલ ફાઇનાન્સમાં એજન્ટ તરીકે કામ કરે છે. આ બંને જીતેન્દ્રના દસ્તાવેજોનો ઉપયોગ કરીને બેંકમાં બોગસ નામે એકાઉન્ટ ખોલાવીને ₹1.5 કરોડના ટ્રાન્ઝેક્શન કર્યો હતો. બંને આરોપી વિરુદ્ધ જીતેન્દ્રએ ફરિયાદ નોંધાવી હતી. આર્થિક ગુના નિવારણ શાખાએ આ પ્રકરણમાં વધુ તપાસ કરતા જાણ થઈ હતી કે એયુ સ્મોલ ફાઇનાન્સ બેંકમાં એકાઉન્ટ બેંકના એજન્ટ ભાવેશ પરેશભાઈ પેટીગરાએ અન્ય વ્યક્તિના ફોટા તેમજ મોબાઈલ નંબર આપીને આ કરતૂત કર્યાનો ખુલાસો થયો હતો. તેમની સાથે ઇન્ડસઇડ બેંકમાં એકાઉન્ટ બેંકના એજન્ટ યોગેશ તિવારીએ તેની મદદ કરી હતી. આર્થિક ગુના નિવારણ ખાતાએ આ સંદર્ભમાં એજન્ટ ભાવેશ પેટીગરાની ધરપકડ કરી તપાસ હાથ ધરી છે. તો હાલ બુલેટિનમાં સમય થયો છે એક બ્રેકનો. એક વાત કહું રંગલી? હા બોલ ને રંગલા. આ આપવાળા ને ભાપવાળા બંને માસિયા ભાઈ થાય ઈ તને ખબર? ના મને નથી ખબર હો, પણ આમાં માસિયા ભાઈ ની વાત આવી ક્યાંથી? જો એમાં એવું છે કે હમણાં એક આપવાળા ભાઈએ એવું કીધું કે મારું તો રાજીનામું, હવે આપણે નથી રમતા. ઓ પછી શું થયું? ઘીના ઠામમાં ઘી પડી ગયું? હા આમ પણ ઈ ભાઈ મૂળ તો ભાપના જ ને, એટલે ઘર વાપસીમાં વાંધો નહીં. ઈ વાત હાચી. આપવાળા ને ભાપવાળા માસિયાઈ ભાઈ, ખુરશીની ખેંચતાણી રમત શરૂ થઈ. આપવાળા ની ભાપમાં ઘર વાપસી થઈ, ચૂંટણીમાં પ્રજા મતની હરાજી થઈ. તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ.
બ્રેક બાદ ફરી આપનું સ્વાગત છે. શ્રીમતી એલએનબી દાળિયા હાઈસ્કૂલના શિક્ષિકા શ્રીમતી પ્રીતિબેન પટેલ તેમની શાળાએ જઈ રહ્યા હતા તે સમયે મોપેડ પરથી તેમનું પર્સ રસ્તામાં પડી ગયું હતું, જેની શોધ કરતા તે એક મજૂર પાસેથી મળી આવ્યું. પર્સ જેમ હતું તે જ હાલતમાં સહી સલામત આપવા માટે શિક્ષિકાએ બંને મજૂર ભાઈઓને 2000 રૂપિયાનો પારિતોષિક પણ આપ્યો છે. કોઈ પણ વ્યક્તિ જ્યારે પોતાની મહત્વની ચીજવસ્તુઓ ખોઈ નાખે છે ત્યારે સ્વાભાવિક તેને એની ચિંતા થાય છે કે જે તે વસ્તુ તેને પરત મળશે કે કેમ. ત્યારે સુરતમાં ગઈકાલે આવી જ એક ઘટનામાં શ્રીમતી એલએનબી દાળિયા હાઈસ્કૂલના શિક્ષિકા શ્રીમતી પ્રીતિબેન પટેલ જ્યારે શાળાએ જઈ રહ્યા હતા તે સમયે મોપેડ પરથી તેમનું પર્સ રસ્તામાં પડી ગયું હતું. તેમાં તેમના બધા જ અગત્યના એટીએમ, લાયસન્સ અને રોકડા સાથે મોબાઈલ ફોન પણ હતા. શાળાએ ગયા બાદ તેમને જાણ થતાં તેમણે શોધ કરી હતી અને ન મળતા આચાર્ય સાથે આ બાબતે વાત કરી. ત્યારબાદ તેમણે ફોન કરીને તપાસ કરી ત્યારે સામેની બાજુ સતીશભાઈ નામના વ્યક્તિએ વાત કરી અને જણાવ્યું હતું કે પર્સ તેમને નવ્યું કોલેજ પાસે રસ્તામાંથી મળ્યું હતું અને પોતે મજૂરી કરવા સાથે લઈને ગયા હતા. તેથી ત્યાં આવીને લઈ જાય આથી શિક્ષિકા અને એક શિક્ષક સાથે ત્યાં પહોંચ્યા હતા અને પર્સને સલામત પરત કરવા બદલ તેમનો આભાર માનીને 2000 રૂપિયા ખૂબ આગ્રહ કરીને આપ્યો હતો, જેના તેઓ હકદાર હતા. આ ઘટના પરથી જાણી શકાય છે કે લોકોની અંદર પ્રમાણિકતા અને માણસાઈ હજુ જીવંત છે. હાલ દાળિયા સ્કૂલમાં ફરજ બજાવી રહેનાર હું સોમવારના રોજ શાળાએ આવવા જ્યારે નીકળી ત્યારે રસ્તામાં બાઇક ઉપરથી પર્સ નીચે પડી જતા સ્કૂલ સુધી આવીને ફરી પાછી ચેક કરવા માટે ઘર સુધી ગઈ છતાં પર્સ મળ્યું નહીં. ફરી શાળાએ આવી આચાર્યશ્રીને જાણ કરતા એમણે એ પર્સમાં મોબાઈલ હતો તેથી ફોન કરતા રિંગ ગઈ અને સામેથી ફોન પણ ઉચકાયો અને જવાબ મળ્યો કે પર્સ મળ્યું છે, જેમનું તેમ છે, આ જગ્યાએ આવો, અમે પરત કરી દઈશું. સ્વામિનારાયણ મંદિરની પાસે જ્યાં પોંક પાર્ટીનું કામ ચાલે છે ત્યાં એ મજૂરો કામ કરે છે અને તેઓએ ત્યાં ફોન એટલા માટે પર્સમાંથી કાઢ્યો હતો કે જેથી કોન્ટેક્ટ થઈ શકે. ત્યાં જતાં એમણે ફોન પરત કર્યો અને સાથે એક ભાઈ મારી સાથે આવ્યા અને નવયુગ કોલેજની સામે એમનું જ્યાં રહેઠાણ હતું ત્યાં એમના સામાનમાં મૂકેલું પર્સ બિલકુલ અડક્યા વગરનું ફરીથી પરત કર્યું હતું. અંદરથી કોઈ પણ ડોક્યુમેન્ટ્સ આમ તેમ થયા નહોતા અને એ ભાઈની સાથે વાતચીત થતાં એમણે જણાવ્યું કે આ જગ્યાએથી મળ્યું અને અમે અહીંયા મૂકી દીધું હતું સાચવીને. પણ આજે પણ આપણે જોઈએ છીએ કે મૂલ્યો એટલા જ અગત્યના છે જેને પ્રેક્ટિકલી પોતાના જીવનમાં અપ્લાય કરનારા લોકો પણ આજે મળી આવે છે. અત્યારે જે હાલ પરિસ્થિતિ ચાલી રહી છે એની અંદર આવા માણસો પણ પોતાના મૂલ્યોને જાળવીને જીવે છે અને એક સામાન્ય માણસ કે જેની જરૂરિયાત પણ હોઈ શકે અને એ વ્યક્તિઓ જ્યારે આવી મૂલ્યોની આપણને આપણી સામે સાબિત કરીને બતાવે તો એ પ્રમાણિકતાને સરાહવી જ રહી અને એટલા માટે આ વિડીયો તમારી સમક્ષ રજૂ કરીએ છીએ. સુરતના પૂણામાં 3 દિવસ પહેલાં લૂંટની ઘટના બની હતી. ત્રાટકેલા લૂંટારુએ દુકાનદારને તમંચો બતાવી 30,000ની લૂંટ ચલાવી હતી. પોલીસે 5 લૂંટારુઓને મુંબઈથી ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી 15,000 રોકડા અને 2 તમંચા પણ કબજે લીધા હતા. પૂણાના વલ્લભનગર સોસાયટીમાં રહેતો રાહુલ પૂરણભાઈ બંધેલ મોબાઈલનો વેપાર કરે છે. વલ્લભનગર પાસે શિવાજીનગરમાં તેની મોબાઈલની દુકાન છે. 5 ફેબ્રુઆરીથી રાત્રે દુકાન બંધ કરવાના સમયે રાહુલ બંધેલ દુકાનનું શટર નાખીને અંદર તેના મિત્ર અજય સાથે બેસીને વેપારના રૂપિયાનો હિસાબ કરી રહ્યો હતો. તે સમયે અચાનક 3 લૂંટારુઓ તડાક્યા હતા. લૂંટારુઓની પાસે પાઇપ અને તમંચા હતા. લૂંટારુઓએ દુકાનદારને તમંચો બતાવીને જેટલા પૈસા હે ઉતના દે દો કહેતા તેણે ગભરાઈને 30,000 રૂપિયા આપી દીધા હતા. જોકે લૂંટને અંજામ આપ્યા બાદ લૂંટારુઓ ત્યાંથી ભાગી છૂટવામાં સફળ થયા હતા. પૂણા પોલીસને બાતમી મળી હતી કે 30,000 રૂપિયાની લૂંટ કરનારા લૂંટારુઓ નવી મુંબઈમાં સંતાયા છે. તેમની પાસે હથિયાર હોવાની સંભાવના હતી. પીઆઈ ગડરિયાએ તાત્કાલિક એક ટીમ નવી મુંબઈ મોકલી હતી.
ત્યાં સ્થાનિક પોલીસને તમામ હકીકત જણાવી હતી। ત્યારે સ્થાનિક પોલીસની ટીમ પણ હથિયાર સાથે પૂણા પોલીસ સાથે જોડાઈને જે બિલ્ડિંગમાં લૂંટારો છુપાયા હતા ત્યાં ઘેરો ઘાલ્યો હતો। પોલીસે ફિલ્મી ઢબે આરોપીઓને ચેતવણી આપીને તેમને સરેન્ડર થવાનું કહેતા લૂંટારો ગભરાઈ ગયા હતા। ત્યાંના દુર્ભે વિસ્તારમાં આવેલ ચિંતામણી બિલ્ડિંગમાંથી રાજન પલટન સહાની, રાજુ સુરેન્દ્રનાથ ગોસ્વામી, બિપિન ઉર્ફે બિટ્ટુ રામસાગર સહાની અને શમસુદ્દીન કમરુદ્દીન અંસારી અને નાગનાથ દયાનંદ મુણેકર નામના આરોપીઓને ઝડપી પાડ્યા હતા। પૂના પોલીસે આરોપીઓ પાસેથી બે તમંચા, ચાર કારતૂસ, રોકડા 15,000 રૂપિયા અને ચાર ફોન મળીને કુલ 71,200 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો। રાજ્યમાં સરકારી ભરતીઓમાં થઈ રહેલા કૌભાંડોને કારણે ભાજપ સરકાર સામે કોંગ્રેસ ઠેર ઠેર વિરોધ કરી રહી છે। નવસારી યુથ કોંગ્રેસ દ્વારા પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસે કેટલાક કાર્યકરોની અટકાયત કરી હતી। રાજ્યમાં સચિવાલય અને બિન સચિવાલયમાં ભરતીની પ્રક્રિયા રદ કરવામાં આવી છે, જેના કારણે હજારો યુવાનોના સપના રોણાયા છે। બીજી તરફ અનેક પરીક્ષાઓમાં પેપરો ફૂટવાના કારણે પણ ગુજરાતમાં સરકારી ભરતીની પ્રક્રિયામાં ગોબાચારી થઈ હોવાનું સાબિત થયું છે। ત્યારે નવસારી યુથ કોંગ્રેસ દ્વારા નવસારી નગરપાલિકા સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું। પ્રદર્શનમાં સરકાર સામે સૂત્રોચ્ચાર કરાયા હતા, તેમજ યુવાનોને ન્યાય મળે એવી માંગણી કરવામાં આવી હતી। જો કે વિરોધ કરી રહેલા પ્રદર્શનકારીઓને પોલીસે હટાવવા માટે પ્રયાસ કર્યો હતો, ત્યારે થોડા સમય માટે સંઘર્ષ થશે એવું લાગ્યું હતું। જોકે પોલીસે સમય સૂચકતા વાપરીને કેટલાક કાર્યકરોને ડિટેન કર્યા હતા। તાપી જિલ્લા કોંગ્રેસ દ્વારા માજી કેન્દ્રીય મંત્રી તુષારભાઈ ચૌધરીની આગેવાનીમાં બાજીપુરા ખાતે આગામી 19 મે યોજાનારા ગૃહમંત્રીના કાર્યક્રમનો વિરોધ કરી કાર્યક્રમ રદ કરવાની માંગણી સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું। આગામી 19 ફેબ્રુઆરીના રોજ તાપી જિલ્લામાં બાજીપુરા ખાતે ગૃહમંત્રી અમિત શાહના સન્માન કરવા માટે સુમડેરી દ્વારા સહકાર સમૃદ્ધિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લગભગ 1 લાખ જેટલા લોકો આ કાર્યક્રમમાં હાજર રહેશે તેવો સુમૂળના સત્તાધીશો જણાવી રહ્યા છે। અને હાલ જે રીતે સમગ્ર દેશ સહિત રાજ્યમાં કોરોના મહામારીની ત્રીજી લહેર ચાલી રહી છે અને સરકાર દ્વારા પણ આમ નાગરિકો માટે એક ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે, જેમાં જાહેર કાર્યક્રમો તેમજ લગ્ન પ્રસંગમાં 300 લોકોની હાજરીમાં કાર્યક્રમ કરવામાં આવે છે, જ્યારે ભાજપના નેતા અને સરકારને પોતાના કાર્યક્રમોમાં આવા કોઈ નિયમ લાગુ પડતા નથી। ત્યારે આજે કોંગ્રેસ દ્વારા જિલ્લા પ્રશાસનને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે આગામી 19 તારીખના રોજ બાજીપુરા ખાતે યોજાનાર સહકાર સમૃદ્ધિ કાર્યક્રમની મંજૂરી આપવામાં નહીં આવે અને આ કાર્યક્રમમાં લાખોની જનમેદની ઉપસ્થિતિ રહેશે અને જિલ્લામાં ફરી કોરોના વકરે તો તેના માટે જવાબદાર કોણ, માટે આ કાર્યક્રમને રદ કરવાની માંગ સાથે માજી કેન્દ્રીય મંત્રી તુષારભાઈ ચૌધરી સહિત કોંગ્રેસના ધારાસભ્યોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું। 19 ફેબ્રુઆરીના રોજ બાજીપુરા ખાતે ભારત સરકારના ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિત શાહનો એક સહકાર સંમેલનના નામે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે। પરમ દિવસે જે આયોજકોએ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે લગભગ 1 થી 1.25 લાખ જેટલી જનમેદની અમે ભેગી કરવાના છે, તો અમે આ કાર્યક્રમનો વિરોધ કરીએ છીએ અને વહીવટીતંત્રને આજે આવેદનપત્ર આપીને વિનંતી કરવા માગીએ છીએ કે આ પ્રકારના કાર્યક્રમની મંજૂરી કોઈપણ સંજોગમાં આપવી જોઈએ નહીં। કારણ તમે જાણો છો કે ગઈકાલે જ સરકારે નવી ગાઈડલાઈન બહાર પાડી છે કોરોના મહામારીની, એમાં પણ અત્યારે પણ બંધ જગ્યાએ 150 અને ખુલ્લી જગ્યામાં લગ્ન પ્રસંગ ઉજવાય તો 300 જણની છૂટ આપવામાં આવી છે। મરણ પ્રસંગમાં પણ 100 થી વધારે વ્યક્તિઓ ભેગા નહીં થઈ શકે એવી એમાં છૂટ આપવામાં આવી છે। તો જ્યારે સામાન્ય લોકો પર આટલી બધી પાબંદી હોય અને આજના જ અખબારી અહેવાલ પ્રમાણે તાપી જિલ્લામાં કોરોનાના કેસમાં પણ ઉછાળો આવ્યો છે, તો એવા સંજોગોમાં 1 લાખ લોકોને ભેગા કરીને કોરોનાને સીધું નિમંત્રણ તાપી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીને એના આગેવાનો આપી રહ્યા એવું લાગે છે અને અમને તાપી જિલ્લાના લોકોના આરોગ્યની ચિંતા છે। કારણ કે આ બધા આટલા બધા લોકો એકસાથે ભેગા થશે તો કેટલાને કોરોનાગ્રસ્ત થશે અને કેટલા લોકો એની અસર થશે એ કલ્પના કરવી પણ મુશ્કેલ છે। કારણ કે ભૂતકાળમાં આપણે જોયું છે કે નમસ્તે ટ્રમ્પ કાર્યક્રમ જે અમદાવાદમાં વડાપ્રધાનશ્રીની હાજરીમાં કરવામાં આવેલો હતો, એના જ કારણે કોરોનાએ ગુજરાતમાં ધમાકેદાર એન્ટ્રી મારી હતી અને એને પછી પહેલી અને બીજી લહેરમાં કેટલા લોકો મૃત્યુ પામ્યા એ પણ આપ સૌ જાણો જ છો। તો આવા સંજોગોમાં જ્યારે તાપી જિલ્લામાં અત્યાર ગઈકાલ સુધી કર્ફ્યુ પણ હતો, એવો સેન્સિટિવ જ્યારે જિલ્લો હોય ત્યારે આવા લોકોને, બીજું કે આમાં સહકારી સંસ્થા દ્વારા ચોક્કસ પ્રલોભન
बहनों ने पण एमां आપવામાં આવ્યું છે કે અમે તમને અમારા સંમેલનમાં આવતો ડિનર સેટ આપીશું। આ રીતે પ્રલોભનો આપીને પણ મહિલાઓ ભેગી કરીને એમનો જીવ જોખમમાં મૂકવાનું કામ જ્યારે કરી રહ્યા હોય તો વહીવટીતંત્રએ નિષ્પક્ષ રીતે નિડર રીતે નિર્ણય લેવો જોઈએ અને આ મંજૂરી કોઈપણ સંજોગમાં આપવી જોઈએ નહીં એવી અમારી માંગ છે। બારડોલીના મવાશી ગામ ખાતે આવેલા કોલ્ડ સ્ટોરેજમાં ભીષણ આગ લાગી હતી। સ્થાનિક લોકોએ ફાયરને જાણ કરતા લાશકરોએ દોડી આવીને તુરંત આગને કાબૂમાં લેતા જ મોટી દુર્ઘટના થતા અટકી પડી હતી। બારડોલી તાલુકાના મવાછી ગામ ખાતે અભિનંદન એગ્રો કોલ્ડ સ્ટોરેજ આવેલું છે। આ કોલ્ડ સ્ટોરેજમાં કોઈ અગમ્ય કારણસર અચાનક આગ લાગી ગઈ હતી। અચાનક આગ લાગતા ગામમાં દોડધામ મચી જવા પામી હતી। જો કે સદનસીબે ગ્રામજનોએ આ ઘટના અંગે ફાયર વિભાગને જાણ કરતા લાશકરો તુરંત ઘટનાસ્થળ પર દોડી આવ્યા હતા, તેમજ આગ પર કાબૂ મેળવ્યો હતો, જેના કારણે જાનહાનિ ટળી હતી। કોલ્ડ સ્ટોરેજમાં લાગેલી આગના કારણે વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે। ફાયરની ટીમ દ્વારા આગ કયા કારણોસર લાગી તે અંગેની તપાસ હાથ ધરવામાં આવી છે। તો હાલ સમાચારમાં બસ આટલું જ। અન્ય નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત। નમસ્કાર।